निष्कर्ष हूँ निशिथ राजगुरु। आज आप चर्चा करनी है एटली महत्वपूर्ण चर्चा, गुजरात तमाम विद्यार्थियों ने वालियों ने असर करते एक निर्णय सरकारे लीधो है। आ निर्णय प्रमाण हवे माध्यमिक शिक्षण बोर्ड धोरण 3 थी 12 सुधीनावनी परीक्षा लेशे, एटले के चौमासिक परीक्षा हशे के वार्षिक परीक्षा ते लेशे। हवे चर्चा घणी बधी उभी थई छे कि आनाथी फायदो शू नुकसान शू। आम तो एकंदरे एवं लागी रह्युं छे कि सरकारे शिक्षणनुं स्तर सुधारवा माटे आ निर्णय लीधो छे, परंतु इम्प्लिमेंटेशन केवी रीते करशे ते पण एक सौथी मोटो सवाल छे। आजना निष्कर्षमां आजनी चर्चामां आपणे निष्कर्ष सुधी पहोंचवानो प्रयास करीशुं कि हकीकतमां सरकारना निर्णयथी लाभ कोने थवानो छे, केवी रीते थवानो छे। साथोसाथ तमने टूंकमां समजावी दईए कि सरकारे शुं निर्णय लीधो, तो पाक्षिक परीक्षा होय, छमासिक परीक्षा होय, वार्षिक परीक्षा होय, माध्यमिक शिक्षण बोर्ड लेवानुं छे। साथोसाथ जे परीक्षा लेवामां आवशे तेनाथी हवे शुं असर थशे तेनी पण आपणे चर्चा करवाना छीए। एटले एक वात तो अहींया शोर लागी रही छे के नबळा विद्यार्थीओ माटे एक अलग शिक्षण पद्धति पण बनावानी वात सरकारे करी छे के आ पद्धति जे नबळा विद्यार्थीओ छे तेनी माटे। एटले आम तो लागी रह्युं छे कि शिक्षण विषय सरकार विचारी रही छे, पाठ्यपुस्तक मंडळ नक्की करशे, तेज पुस्तकोनो समावेश करवामां आवशे तेवुं पण शिक्षण विभागे पोताना परिपत्रमां आ जाहेरात करी छे। तो साथोसाथ अन्य मुद्दा पर बात करिए तो हवे शाळा पोतानी रीते अभ्यासक्रम नहीं बनावी शके। अत्यार सुधी थतुं हतुं के शाळा पोतानी रीते अभ्यासक्रम नक्की करता हता, हवे आनाथी शुं फायदो थशे तेना पर नजर करिए। जे मानवुं छे लोकोनुं ते अमे राज्यमां शिक्षणनुं स्तर सुधरशे तेवुं लोकोनुं मानवुं छे अने तेवुं पण आ सरकारना निर्णयथी लागी रह्युं छे के आनाथी फायदो थशे। तो खानगी प्रकाशनना पुस्तकोनो बोज नाबूद थशे, खानगी प्रकाशननुं खूब महत्व रह्युं छे आपणी स्कूलोमां, अने खानगी प्रकाशननी वात करीए स्पेसिफाइड जे चोक्कस प्रकारना सर होय छे, आप समजी शको छो कि क्या सरनी वात करूं छूं, एना ट्यूशनमांथी मुक्ति पण मळशे अने ए घणी बधी वखत आपणे जोयुं छे, एटले एमां कोई चर्चाने स्थान नथी। आईएमपी सवालोनुं पण महत्व नाबूद थशे। जो आपना संतान जो कोई स्कूल में भणता हे, ट्यूशन में जता हे, तो ये आईएमपी शब्द थी आप वाकेफ हशो, एक ज पेपर होवाथी गुणवत्ता स्तर पण सुधरशे। तो आ तमाम मुद्दा पर आप चर्चा करीशुं अने चर्चा में अपनी साथ महानुभव जोड़ायेला छे। अपनी साथ डॉक्टर किरीट जोशी शिक्षणविद जोड़ाय छे, अपनी साथ आचार्य पारुल शाह जोड़ाय छे, अने अपनी साथ वाली मंडल प्रमुख जोड़ाय छे नरेशभाई शाह। आप तमामनुं स्वागत छे, चर्चा करीशुं आजना कार्यक्रम निष्कर्ष में। सौथी पहलो सवाल किरीटभाई, आप जे जाहेरात करवामां आवी छे तेने आप कई रीते जोई रह्या छो? सौथी पहली प्रतिक्रिया तमामनी लईश ने त्यारबाद आपणे मुद्दा वाइज चर्चा करीए। हमणां ज थोड़ा दिवसों पहले एक जाहेरात थई के नवुं सत्र एप्रिलमां शुरू करवुं अभिनंदनीय वस्तु हती, छतां एमां पण घणा बधा मुद्दाओनी स्पष्टताओ करवी खूब जरूरी छे, एनुं घणुं बधुं विश्लेषण करी एनुं चोक्कस आयोजन એ બહુ જ ગંભીરતા માગી લેવો છે। સરકારનો ઈરાદો સારો છે, જે કેટલાક હડલ્સ છે એને અટકાવવાનો એમનો હેતુ છે એ ચોક્કસ છે, પણ એ કરતા બીજી અનેક સમસ્યાઓ ઉભી થશે અને કદાચ બની શકે કે સરકારને અપયશ મળી શકે, શિક્ષણ વિભાગને અપયશ મળી શકે। નીતિન પટેલ લાઈવ આવી રહ્યા છે, સીતાજી વિભાગના અધિકારીઓની સાથે પણ ચર્ચા કરીશું અને જીઆરડી ના પરિપત્ર અંગે જે વિવાદ ઉભો થયો છે એ વિવાદને હળવો કરવા માટે ગુજરાતની બધી જ જ્ઞાતિ જાતિ સમાજો હળી મળીને એક સાથે રહે એ માટે જેટલું શક્ય હોય એટલું વ્યવહારિકપણું અપનાવી અને બંને પક્ષોને એટલે કે બધા જ ઉમેદવારોને પછી એ ગમે તે જ્ઞાતિ જાતિના હોય એમને શક્ય તેટલી વધુ તક પ્રાપ્ત થાય એ માટે શું શું કરી શકાય એને પાસા ઉપર અમે ચર્ચા કરીશું। સૌથી પહેલા તો બિન અનામત જાતિના હોદ્દેદારો અમને મળે, એમની શું અપેક્ષા છે, એમનું શું માગણી છે કે સૂચન છે એ અમે સાંભળીશું, પછી અમે શું શું કરી શકીએ એવું છે કાયદાકીય રીતે વહીવટી રીતે વ્યવહારિક રીતે બધાને સંતોષ આપવામાં શું કરવું જોઈએ અને કેટલું થઈ શકે એનો પણ અમે આજે જ અભ્યાસ કરીશું, માન્ય મુખ્યમંત્રીશ્રીને એ અંગે અવગત કરીશું અને સરકાર તરફથી યોગ્ય નિર્ણય બધાને સંતોષ થયો કરવાનો અમે પ્રયત્ન કરીશું। તો બિન અનામત વર્ગના લોકોને મળવા માટે નીતિન પટેલ પહોંચ્યા છે અને તેમનું કહેવું છે કે એમની આશા અપેક્ષા અમે સાંભળીશું અને ત્યારબાદ
તમામ વર્ગને કોઈ ચોક્કસ તેમને ફાયદો થાય અથવા તો કોઈને અન્યાય ન થાય તે પ્રકારનો નિર્ણય લઈશું. તો આપણે ચર્ચાને આગળ વધારીએ. ડોક્ટર કિરીટભાઈ કંઈક કહી રહ્યા હતા. જી કિરીટ, આપ કમ્પ્લીટ કરો. સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે, કેન્દ્રીયકૃત પરીક્ષા, એ કદાચ કેટલીક સમસ્યાઓ જે જોવા મળે છે એને હલ કરવા માટેનો એમનો વિચાર છે. પણ જો આ સમસ્યા હલ કરવા માટેનો જો માત્ર નિર્ણય હશે તો એની સામે ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય એવું છે. કારણ કે આજકાલ 10 અને 12 બોર્ડની પરીક્ષા જ માત્ર લેવાની છે, એમાં 6 થી 10 લાખ બાળકો જ છે. આ તો કરોડો વિદ્યાર્થીઓની વાત છે. અને કેન્દ્રીયકૃત ધોરણે જ્યારે પરીક્ષા લેવાની, જ્યારે બોર્ડની પરીક્ષા એક લેવાની છે, ત્યારે 6 મહિના પહેલા શરૂઆત કરવી પડે છે. અને ત્યારે માંડ માંડ એને આયોજન અને ન્યાય આપી શકાય છે, એનું પરિણામ આપી શકાય છે સમયસર. અને ઘણી બધી છતાં સમસ્યા ઊભી થાય છે, ત્યારે આ તો કરોડો વિદ્યાર્થીની વાત છે. તો એ પ્લાનિંગ કરવા માટે કોણ, એની વહીવટી આખી એક નવી વિંગ ઊભી કરવી પડશે, એનું પરીક્ષા બોર્ડ એક નવું ઊભું કરવું પડે. ઇવન માધ્યમિક શિક્ષણ બોર્ડના ધ્યેયો જે છે, ખરેખર તો શિક્ષણ સુધારણાના છે, શિક્ષણની ગુણવત્તા વધારવા માટેના પ્રયોગો કરવાના છે, એના માટેના નવા નવા આયામો ઊભા કરવાના છે. એના બદલે માધ્યમિક શિક્ષણ બોર્ડના અનેક કાર્યો પૈકીનું એક કામ એમની પરીક્ષા છે. એ પરીક્ષામાંથી જ એ ઊંચું નથી આવતું, અને પરિણામે ગુણવત્તા વધારવામાં જે મદદ જોઈએ એમાં થોડો ઘણો અન્યાય રહે છે એવું લાગે છે. તો આમાં તો કેટલો બધો સમય જશે. કદાચ GCERT ખરેખર એક સારું શિક્ષણ કાર્ય આપી રહી છે, પ્રશિક્ષણમાં ખૂબ સારા પ્રયત્નો એમના છે, નવા નવા સંશોધન નહીં આપે. જો એમાં પરીક્ષા પેસી જશે તો GCERTના સારા કહેવાતા અધિકારીઓ પણ એમના વિચારોને સ્થગિત કરી પરીક્ષામાં મંડી પડશે. એટલે આ બાબત પણ જોવી પડશે. જ્યારે આપ જે કહી રહ્યા છો કે કેટલાક પ્રકાશનો ઉપર અંકુશ આવશે, બિલકુલ નહીં. પ્રકાશનો એક અનિવાર્ય બાબત થઈ ગઈ છે, અને પ્રકાશનો સિવાય ક્ષમા કરશો પણ શિક્ષકોને પણ પ્રકાશનો વગર ચાલતું નથી. આ એક હકીકત છે, ને સમાજે અને સરકારે સ્વીકારવું પડશે. આપણે કિરીટભાઈ એ જાણવાનો પ્રયાસ કર્યો છે. મારી વાત એ છે, પ્રકાશન સરકારે જે વિચાર રજૂ કર્યો છે, સરકારે જે પ્લાન રજૂ કર્યો છે, હજુ તો આઈ થિંક એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે સરકાર પણ કંઈક વિચારતી હશે. ઠીક છે, તો એને ઇમ્પ્લિમેન્ટ કરવા દેવું જોઈએ કે પહેલેથી જ એનો વિરોધ કરવો જોઈએ, અથવા તો એમાં કોઈ સજેશન? વિરોધની વાત નથી, એમની જે વાત છે બહુ સાચી છે કે આ સમસ્યાઓ છે માટે આ કરું છે, યોગ્ય છે. પણ આ નિર્ણય લેનાર અધિકારી જે ઉચ્ચ અધિકારી છે અને આખી ટીમ છે, એમાં બે મત નથી. પણ એ ઉચ્ચ અધિકારી જયારે બદલાઈ જશે ને, ત્યારે આ પાછું એક બાજુ ઠેલી જશે, એ વિચારો ને જે બીજા અધિકારી આવશે એ યોગ્ય રીતે ન્યાય નહીં જ આપી શકે, એકનું બીજું જ થઈ જશે, બીજા તરફ જ જતો રહેશે આ નિર્ણય આપણો. એટલે આ નિર્ણયને એકદમ ઉતાવળિયા અપનાવવા જેવો નથી જ, આના માટે અનેક ગરણે પાણી પીને આગળ વધવા જેવું છે એવું એક મારું મંતવ્ય, વ્યક્તિગત મંતવ્ય છે. ઓકે ઓકે, નહીં તો બાળકો પોતે સ્ટ્રેસમાં આવી જશે, વાલીઓ પણ સ્ટ્રેસમાં આવી જશે. ઓકે પારુલબેન, આપ કઈ રીતે જોઈ રહ્યા છો સરકારની આ જાહેરાતને? કારણ કે એક વાત તો બહુ ફોર શ્યોર છે કે શિક્ષણ સ્તરને સુધારવા માટે સરકારે કંઈક કરવું પડશે, એવા શ્યોર છે. હવે સરકાર કંઈક કરવા માટેનું પગલું લે છે તો તેમાં આપણે સજેશન્સ આપી શકીએ, અથવા તો એમાં ડોક્ટર કિરીટ જોશી જેવા જે શિક્ષણવિદ છે એ પણ સજેશન આપી શકે. આપ ઘણા સમયથી આ શિક્ષણ સંસ્થાઓ સાથે જોડાયેલા છો, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ નિર્ણયને? શું યોગ્ય છે? આનાથી શિક્ષણનું સ્તર સુધરશે ખરી? શિક્ષણનું સ્તર ઘણા પ્રકારે સુધરતું હોય છે, ખાલી ફક્ત સિસ્ટમને પેપર ઉપર મૂકવાથી નથી સુધરતું. ઓકે, પાઠ્યપુસ્તકનો જ્યારે પણ આપણે વિચાર કરીએ, શા માટે પહેલા તો બીજા પ્રકાશનો શિક્ષણની અંદર આવ્યા? કારણ કે એ લોકોએ જે ગુજરાત રાજ્યની જે આપણી પાઠ્યપુસ્તકો છે એના કરતા કંઈક અલગ આપવાની કોશિશ કરી. એટલે પહેલા તો જે સિલેબસ છે એને પ્રોપર કરવો પડે, કર્યા પછી એનું ઇમ્પ્લિમેશન જે આપણે કહીએ કે પ્રોપર સિસ્ટમમાં આવવું જોઈએ, એના પછી જો બોર્ડ અંદર એન્ટર થાય કે હવે પેપર જે પદ્ધતિ છે એ અમે એક જ પેપર કરવા માંગીએ છીએ, ત્યારે ને ત્યારે જ આ વસ્તુ બધી સફળ શક્ય છે. અચ્છા, એટલે અત્યારના તો પેપર ઉપર સરકારે પ્લાન મૂક્યો છે. ઠીક છે, અને એને મેં જેમ ડોક્ટર કિરીટ સરને પૂછ્યું એમ કે ઇમ્પ્લિમેન્ટ કરવા તરફ સરકાર કદાચ આગળ વધશે પણ ખરી, સરકારે જે જાહેરાત કરી છે તેનાથી. પણ આનાથી તો ફાયદા પણ ઘણા બધા હશે. આપ જે રીતે કહી રહ્યા છો પેપર ઉપર કરવાથી ન થઈ શકે, માની લીધું કે પેપર ઉપર ખાલી લખવાથી ન થઈ શકે, પરંતુ એના ફાયદા પણ આપતો આપણે ક્યાંક તો જોયા હશે કે આનાથી કંઈક તો ફાયદો થશે. કારણ કે આપ જુઓ કે અત્યાર સુધી જ્યાં જ્યાં જે જે સ્કૂલમાં અલગ અલગ પેપર નીકળતા હતા તો ઘણી બધી વાતો છે, જેમ મેં પહેલાં પણ સમજાવ્યું દર્શકોને કે એક સ્પેસિફાઈડ સરના ટ્યુશનમાં જવું, સ્પેસિફાઈડ સરના ટ્યુશનમાં જવાથી IMP ક્વેશ્ચન્સ મળવા, તો આનાથી તો સ્ટુડન્ટની ગુણવત્તા નથી સુધરવાની ને. ફોર દેટ આપણે તો કોઈક સમજવું પડશે. હા, શક્ય છે કે શરૂઆતમાં થોડી મુશ્કેલીઓ પડે અથવા તો તેમાં સુધારા આપણે સૂચવી શકીએ સરકારને, પરંતુ સાવ બોગસ જ છે આ નીતિ એવું તો ન માની શકાય.
સાચી વાત છે આપની, એટલે એમાં એવા સ્ટેપ લઈ શકાય કે શરૂઆતમાં જે આપણે પ્રથમ કસોટી, દ્વિતીય કસોટી અને જે વાર્ષિક લેવામાં આવે છે એમાં એકદમ જ નિર્ણય કે બધા જ પેપર બોર્ડના જ નીકળે એને બદલે એ ત્રણમાંથી કોઈ પણ એક પરીક્ષાનું બોર્ડનું પેપર નીકળે અને બાકીના પેપર જે છે એ સ્કૂલ દ્વારા કાઢવામાં આવે, એટલે જો એક મધ્યસ્થી કરીને જો એવા નિર્ણયો લેવામાં આવે તો ધીમે ધીમે કરીને ચોક્કસપણે એક વર્ષ પૂરું થાય પછી બીજા વર્ષે અને ત્રીજા વર્ષે એના ચોક્કસપણે પરિણામ જોવા મળી શકે. અચ્છા, નરેશભાઈ પ્રમુખ છે વાલી મંડળના. નરેશભાઈ, આમ તો સવાલ ઘણા બધા છે અને સવાલ બધા સવાલો ઉપર આપણે ચર્ચા પણ કરવી છે, પરંતુ આપ તો વાલી મંડળના પ્રમુખ છો, અનેક વાલીઓની આપ તકલીફો જાણતા હશો. આ પ્રકારની જે સરકારની નીતિ છે અથવા તો આ પ્રકારની સરકારની જે જાહેરાત છે, એક વાત કિરીટભાઈની પણ માનવી પડે કે માધ્યમિક શિક્ષણ બોર્ડ ઉપર બોજ વધવાનો છે, અથવા તો જે અધિકારીઓનું ટેલેન્ટ છે જે જ્યાં વપરાવવું જોઈએ એ ત્યાં કદાચ ન પણ વપરાય અને પરીક્ષાઓમાં ધ્યાન વધારે કેન્દ્રિત થઈ જાય. પરંતુ તેમ છતાં આ જે નીતિ છે એને કઈ રીતે આપ મૂલવો છો? શું યોગ્ય છે, વાલીઓ માટે યોગ્ય છે? કારણ કે વાલીઓ પણ, મેં જેમ પહેલા કીધું એમ, અનેક બધી બાબતો હોય છે, લેટ્સ નોટ ડિસ્કસ દેટ, એ બધી ચર્ચાઓ આપણે નથી કરી. સ્કૂલમાં શું થઈ રહ્યું છે, કોની સ્કૂલો છે, ક્યાંથી આઈએમપી ક્વેશ્ચન્સ આવી રહ્યા છે, કોને આપવામાં આવી રહ્યા છે, એ બધી આપણે અંદરની ચર્ચા નથી કરવી. પરંતુ ઓવરઓલ આ જે પદ્ધતિ સરકારે જાહેરાત કરી છે તેનાથી કઈક તો ફાયદો થતો હશે. 2013 કપિલ સિંબલ સાહેબે જ્યારે એચઆરડી મિનિસ્ટર હતા, વન નેશન વન સિલેબસ પૂરા ભારતમાં એક જ માળખું રચાય અને એક જ ગ્રેડમાં બાળકો એક જ એક્ઝામમાં ભણે અને એક સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં બાળક જો બદલાય, સ્થળાંતર થાય, કોઈ અધિકારીનો વારો કોઈ કોઈ ન હતો અને તરત જ એક જ મહિનામાં એક જ ઇન્ટેકમાં એનું એડમિશન બીજા રાજ્યમાં થઈ જાય. આપણું માળખું ઉપરથી જ ગોઠવાયેલું છે અને હવે સમગ્ર ભારતનું માળખું છે, ગુજરાતનું નથી. આપણે એ ભૌગોલિક માળખા જોડે જોડાવાનું છે. એચઆરડી મિનિસ્ટ્રીમાં જે આપણું શૈક્ષણિક માળખું છે એ હવે પૂરા ભારતનું એક થવા જઈ રહ્યું છે. અને એક થવા જઈ રહ્યું છે ત્યારે એનસીઆરટી છેલ્લા 2 વર્ષથી પુસ્તકો સ્ટેટમાં આનાય એને 4 વિષયો અત્યારે એને પ્રારંભિક ધોરણે ચાલુ કર્યા છે. સ્ટેટના જે ગુજરાતી ને બીજા જે એક વિષય છે એ બેને ચાલુ રાખ્યા છે. એટલે વાત ક્યાં છે કે હવે આપણે તમામે તમામ સીબીએસઈમાં જે બાળકો ભણતા હતા અને ગરીબ બાળકોને, ગરીબ મા બાપને, મધ્યવર્ગના મા બાપને એમ હતું કે ભાઈ આ અંગ્રેજી શિક્ષણ વધી રહ્યું છે અને ગુજરાતી સ્ટેટ લેવલનું શિક્ષણ ઘટી રહ્યું છે. ખૂબ થેન્ક્સ કે આરટી આવાથી, નો ડાઉટ કોંગ્રેસ લાઈ આરટી એ બી બેસ છે અને કપિલ સિંબલજી લાઈ એ બી બેસ છે, અત્યારે જે નરેન્દ્રભાઈ બી સેન્ટ્રલમાં કરી રહ્યા છે એ બી બેસ છે, શિક્ષણ માટે બહુ સારું છે. અને આપણે આ જ મીડિયા દ્વારા અમે વાલી મંડળ બી ઘણા પ્રશ્નો ઉઠાવે છે, જ્યાં ખોટું છે, જ્યાં ખોટું કીધું છે સરકારને, પણ જયારે શિક્ષણ સુધરી રહ્યું છે, બીજા સ્ટેટની સક્ષમ આપણે જઈ રહ્યા છીએ, આજે કેરાલા જુઓ, આજે મહારાષ્ટ્ર જુઓ, અરે નાનામાં નાનું તમે ત્યાં આગળ તમે પંજાબ જુઓ, સિમલા જુઓ, નાના નાના ત્યાં આગળના રાજ્યો એટલા બધા એજ્યુકેશનમાં આજે આગળ વધી ગયા છે. ગુજરાતમાં જે નિર્ણય જીઆર બહાર પાડ્યો છે એ ફક્ત અને ફક્ત એક જ વસ્તુ છે કે એનસીઆરટી ની જે બુક છે જીસીઆરટી તૈયાર કરી અને પાઠ્ય પુસ્તક મંડળ એનો કોર્સ તૈયાર કરીને પુસ્તકો બહાર પાડશે અને એ પુસ્તકો બાળકોને ભણવાના છે. આનો શાળાઓની તકલીફ એ થઈ કે શાળાઓ જે કમિશનો લેતા હતા પ્રાઇવેટ ક્લાસીસો જોડે એ એમનું ઓછું થઈ જવાનું, પ્રાઇવેટ પબ્લિકેશન જેને 20-30% આપતા હતા એ ઓછું થઈ જવાનું, કારણ કે ટોટલી આખી ગેમ છે માધ્યમિક બોર્ડની થઈ ગઈ. માધ્યમિક બોર્ડ પરીક્ષા લક્ષી જે બી કાઢશે એ એ બધી જ વસ્તુ, ધારો કે છે પરીક્ષા સાહિત્ય હોય કે પરીક્ષા પેપરનું નેટવર્ક હોય કે જે બી વસ્તુ છે એ હવે માધ્યમિક બોર્ડ કાઢવાનું છે. એટલે હું મારી દ્રષ્ટિએ તો મને એવું લાગે છે કે કદાચ સ્કૂલની અંદર જે વાલા દાવલાથી કે ભાઈ એને પાસ કરી દેવો કે એને શું કરું શું નહીં, પણ એક ફાઇટ થશે, બાળક તૈયાર થશે, એને મહેનત કરો. જો 25 દિવસ વધી ગયા માર્ચમાં, ધારો કે સ્કૂલ વહેલી ખુલવાની છે, તો જે બાળકો આજે ભણતા નતા 240 દિવસ પૂરા કરે, ખરેખર સારું કર્યું છે. આજે ક્લાસીસોમાં જાય, બીજે જાય, રૂપિયા મા બાપના બગડે, એના કરતા સ્કૂલમાં ભણે શું ખોટું છે? અને આની એક જ વસ્તુ તમને કહું કે હવે સીબીએસઈ અને ગુજરાત બોર્ડની સક્ષમ બેની એક જ થઈ ગઈ, કોઈ હવે વાંધો નહીં આવે. 5000 માં તમે ભણાવતા હતા, ગુજરાત બોર્ડ 2000 માં ભણાવતા હતા, તો હવે એ મા બાપને હવે ચિંતા કરવાની જરૂર નથી. કેવી ભાઈ એ બહુ વાંધો નહીં આવે. પણ આ શાળાઓને અત્યારે તકલીફ સુધી, શાળાઓની પાસેથી અત્યારે કેવું થઈ ગયું, પેલું આ બંદૂકમાં ગોળી ના હોય પણ બંદૂક હાથમાં એવું થઈ ગયું શાળાઓને કે ભાઈ જે વાલીઓને લૂંટતા હતા કે જે વાલીઓને બધું કરતા એ બધું બંધ થઈ ગયું, હવે એની પાસે બંદૂક છે પણ ગોળી નથી. અચ્છા, એટલે દુઃખ એ વાતનું છે કે દુઃખે છે પેટ ને કૂટે છે માથું એની એની જેવું. અચ્છા ઠીક છે, એક બ્રેક માટે રોકાઈશું અને બ્રેકમાં પરત ફરીએ એની સાથોસાથ આ દર્શકો જે પણ આ કાર્યક્રમ જોઈ રહ્યા છે વીટીવીની ટીવી સ્ક્રીન પર આપને એક ફોન નંબર પણ દેખાઈ રહ્યો છે. સરકારના નિર્ણય પર આપનું શું માનવું છે, આ યોગ્ય છે કે યોગ્ય નથી, આપ પોતાનો અભિપ્રાય પણ અમને જણાવી શકો છો. રોકાઈ એક બ્રેક માટે અને બ્રેક બાદ અન્ય મુદ્દાઓની ચર્ચા કરીએ.
આપણે ચર્ચા કરી રહ્યા છીએ. સરકારે જે જાહેરાત કરી છે શિક્ષણને લઈને, શિક્ષણ સુધારવાની, શિક્ષણનું સ્તર સુધારવાની જાહેરાત કરી છે તેને લઈ ચર્ચા કરી રહ્યા છે. માનુભાવ આપણી સાથે જોડાયેલા છે. કિરીટભાઈ, સવાલ એ થઈ રહ્યો છે, આપે પહેલા પણ કહ્યું કે ઘણા પ્રકાર, એક વાત તો ફોર શ્યોર છે કે ગુજરાતમાં શિક્ષણને લગતા ઘણા બધા નિયમ છે અને કેટલી શાળાઓ તેનું પાલન કરે છે અને કેટલી નથી કરતી આપણે સૌ જાણીએ છીએ. કે કેટલી શાળાઓમાં શું શું ચાલી રહ્યું છે અને શા માટે FRCનું ગઠન કરવું પડ્યું, શા માટે ફોર્સ કરવા પડ્યા શાળા સંચાલકોને કે ફી તમે એમ થેમ ન લો. તો આ પ્રકારના જો નિર્ણય થતા હોય તો આપને લાગે છે કોઈક તો પ્રકારનો અંકુશ આવશે અને વિદ્યાર્થીઓ મજબૂર થશે કે કંઈક સારું શિક્ષણ, એક સરખું શિક્ષણ મેળવી શકે? નહીં, આજે કેન્દ્રીયકૃત જે પરીક્ષા કરવી છે એની પાછળના હેતુ એવા છે કે પેપરો એમ કે આપી દેવા, અભ્યાસક્રમ ન ચલાવવો, ક્યારેક માનો કે આર્થિક ઉપાર્જનમાં આનો ઉપયોગ કરવો કેટલીક શાળાઓમાં હકીકત છે. પણ એ કેટલી જૂજ શાળાઓ છે, 10% ન હોઈ શકે. તો એ શાળાઓ જે જાણીએ છીએ અથવા જ્યાં જોવા મળે એની સામે નિયંત્રણ મૂકવા જોઈએ. પણ એના કારણે બાકીની 90% શાળાઓ એટલે હજારો શિક્ષકો નહીં, લાખો શિક્ષકોને બર્ડન, કરોડો વિદ્યાર્થીને માનસિક સ્ટ્રેસ. અને તોય છતાં હેતુ સારો જ છે, સરકારમાં બે મત નથી. પણ આ હેતુને ન્યાય આપવા માટે જો તમે પ્રશ્નપત્રની ગોપનીયતા જાળવવામાં, પ્રશ્નપત્ર વિતરણમાં, એ વ્યવસ્થાપનમાં જો આપણે જાળવણી કરવામાં નિષ્ફળ ગયા તો બાળકોનો ઓર સ્ટ્રેસ વધી જશે અને આના કારણે ટ્યુશન અટકી જાય એમાં હું સહમત નથી. કેન્દ્રીયકૃત પરીક્ષાના કારણે ટ્યુશન અટકી જાય. આજે પણ ટ્યુશન ક્લાસીસ ફૂલે ફાલે છે અને ત્યાં લોટ ઓફ ટ્યુશન શિક્ષકો કરે છે. મેં પહેલા કહ્યું એમ કે સ્પેસિફાઈડ સ્પેસિફિક એક્સપર્ટ સર ને એક્સપર્ટ IMP એ સિસ્ટમ બંધ થશે કે એ પણ ચાલુ રહેશે? સાહેબ, સ્પેસિફાઈડ એ કેટલીક શાળાઓ છે, એ એગ્રી છું આપની સાથે. આજે પણ કેટલીક શાળાઓના કેટલાક ટ્યુશનના શિક્ષકો ખાસ કરીને સેલ્ફ ફાઇનાન્સ શાળાઓમાં અવકાશ બને છે. આજે પણ માનો કે ગ્રાન્ટેડ શાળાઓ છે, અહીંયા વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ સારી ગ્રાન્ટેડ શાળાઓ કે જ્યાં હાજરીનો આગ્રહ રાખે છે ત્યાં નથી જતા. પેલી ડમી સ્કૂલ છે જ્યાં માત્ર ફી ઉઘરાવે છે ત્યાં જ જાય છે. સરકાર પણ જાણે છે, એમને ખ્યાલ બહાર છે એવું નથી, છતાં એક્શન નથી લઈ શકાતા. તો એમ આની અંદર પણ એવું નથી. પણ એવા જે પેલા ટ્યુશન માટે જે આવું સેલ્ફ ફાઇનાન્સમાં કેટલાક શિક્ષકો જે આવું કરીને કરતા હતા એના પર ચોક્કસ થોડુંક નિયંત્રણ આવી શકે એમાં બે મત નથી. પણ બધી શાળાઓમાં આવું થાય છે એવું માનવાની જરૂર, આજે પણ જિલ્લા પંચાયતની કે સરકારી શાળાઓમાં આવું નથી જ થતું અને ગ્રાન્ટેડ શાળાઓમાં ભાગ્યે જ બની શકે. જોશી સાહેબ, એક જાણું છે, પબ્લિકેશન અને રેફરન્સ બુક, અન્ય પબ્લિકેશન્સની બુક અને રેફરન્સ બુક, શું એના પર અંકુશ આવી શકશે અથવા તો એનો સપોર્ટ લેવાનું બંધ થશે અથવા તો શિક્ષણની ગુણવત્તા વધારવા માટે રેફરન્સ બુક અનિવાર્ય બાબત છે, એક અગત્યનો હાર્દ છે. પણ સરકારે જે પાઠ્યપુસ્તકનો જે અભ્યાસક્રમ નિયત કરેલો છે, પહેલા તો અભ્યાસક્રમ માટે પાઠ્યપુસ્તકો જુદા જુદા પ્રકાશનોમાંથી કોઈ પણ શાળા પસંદ કરી શકતી હતી. હવે એમાં થોડુંક આર્થિક ઉપાર્જન થતું હતું એટલા માટે એ વ્યવસાય બની ગયો હતો, એટલે સરકારે નિયંત્રણ મૂકી પાઠ્યપુસ્તક મંડળો બનાવ્યા અને એ અભ્યાસક્રમ આધારિત પાઠ્યપુસ્તકો બનાવે છે. તો પાઠ્યપુસ્તકનો તો ઉપયોગ થવો જ જોઈએ, પણ પાઠ્યપુસ્તકમાં આવતા એકમો વિષય વસ્તુને યોગ્ય રીતે વિશ્લેષણ કરવા માટે, વધારે સારી સમજ આપવા માટે કેટલીક શાળાઓ સંદર્ભ પુસ્તકોનો ઉપયોગ કરે છે અને અભિનંદન છે હું તેમ કહું છું. પણ પાઠ્યપુસ્તકના ભોગે એ ન થવો જોઈએ, પાઠ્યપુસ્તકને તો ન્યાય હોવો જોઈએ, પણ એ ગુણવત્તા વધારવામાં મદદરૂપ થાય છે. પણ એ ક્ષમતાને ધ્યાનમાં લઈ જે તે શાળાના વિદ્યાર્થીઓ, એના શિક્ષકો, એના સંચાલકો કેવી રીતે કામ લે છે એના પર ડિપેન્ડ છે. ઓકે, ઠીક છે. જામનગરથી રાહુલભાઈ આપણી સાથે કોલર જોડાયા છે. રાહુલભાઈ, શું કહેવા માંગો છો આપ? સર, આ પરિપત્ર બહાર પડ્યો છે, એમાં વાંચવું હોય તો કઈ વેબસાઇટ પરથી આ ડાઉનલોડ? આપ ગૂગલ કરશો તો આપને ખ્યાલ આવી જશે, આ પરિપત્ર મળી જશે ઘણી બધી વેબસાઇટ પર. સરકારની ખુદની વેબસાઇટ પર આ પરિપત્ર તેમણે મૂકી દીધો છે, એટલે આપ જો માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર જશો તો ત્યાં પણ આપને આ મળી રહેશે રાહુલભાઈ. ઓકે. ભાવનગરથી નિમેશભાઈ આપણી સાથે જોડાયા છે. નિમેશભાઈ, આપનું શું કહેવું છે? નમસ્કાર સાહેબ. હવે થોડી વાત એ કરવી હતી કે જયારે આ પ્રકારનો નિર્ણય લેવાયો છે ત્યારે આવા સંજોગોની અંદર ઓલરેડી સાહેબ કામકાજ જે પહેલા થતું હતું આ બધી પદ્ધતિ તો ઓકે છે, પણ હજી પ્રાઇમરી એજ્યુકેશન લેવલે સાહેબ જે શિક્ષકો પાસેથી જે કામગીરી લેવામાં આવે છે સાહેબ, તો ગુણવત્તાની દ્રષ્ટિએ એક પછી એક પ્રયોગો, સેમેસ્ટર સિસ્ટમ, MCQ સિસ્ટમ, ફરી પાછી 80 માર્કની સિસ્ટમ, અથવા તો પછી 11-12 સાયન્સની અંદર MCQ કેન્સલ કરીને હવે નેક્સ્ટ આપણા આ જે એક પછી એક, એટલે બાળક તો જાણે કે એક પ્રકારની લેબોરેટરી બની ગયું હોય એવું લાગે છે સરકાર માટે કે શિક્ષણ મંત્રી માટે કે શિક્ષણ વેતાઓ માટે, વિદ્વાન વ્યક્તિઓ માટે, જાણે કે પ્રયોગો થતા હોય બાળકો ઉપર સાહેબ એવું જણાઈ રહ્યું છે.
બીજા નંબરે આ નિર્ણય ચોક્કસપણે આવકાર્ય છે. આ કેટલાય સમયથી રાહ જોવાતી હતી કે ભાઈ કંઈક આવો કોઈક ચોક્કસ અને સચોટ નિર્ણય લેવાય કે જેથી કરીને વચેટિયાઓ અથવા તો જે ખાનગી શાળા સંચાલકો દ્વારા જે પોતાની રીતે માત્ર પાસિંગ માર્ક્સ માટે અથવા તો પોતાની સહેલી પદ્ધતિથી આગળના ધોરણમાં મોકલી દેવાની વ્યવસ્થા થતી સાહેબ, એ બરાબર છે કે ભાઈ ચલો સરકારે બહુ સારું કામ કર્યું, પણ હજી ક્યાંક ને ક્યાંક શિક્ષકોને જે ટાઈમિંગ એમની પાસેથી લેવામાં આવે છે બીજી અન્ય કામગીરીનો, તો સાહેબ એવું ન થઈ શકે વીટીવી ના માધ્યમથી આપણે સરકાર સુધી એ વાતને ન પહોંચાડી. અને વારંવાર આપને નિમેશભાઈ કદાચ ખ્યાલ હશે, જો આપ વીટીવી ના દર્શક છો તો આપને ખ્યાલ હશે કે શિક્ષકને લગતા અથવા તો કોઈ પણ સરકારી નોકરી કરતા જો કોઈ પણ ની તકલીફ હોય તો એનો મુદ્દો હંમેશા વીટીવી ઉઠાવતું રહ્યું છે. અને આગળ પણ આપે જે આ વિષય કીધો કે શિક્ષકો પાસેથી વધારાની કામગીરી જે લેવામાં આવી રહી છે એનો પણ મુદ્દો ઉઠાવ્યો હતો અને હજી પણ અમે ઉઠાવશું. ધન્યવાદ નિમેશભાઈ અમારી સાથે વાત કરવા બદલ. નરેશભાઈ સવાલ એ છે, જે નિમેશભાઈ એક કોલર ભાવનગરથી છે તેમનું કહેવું છે કે જે વચેટિયાઓ છે અથવા તો પ્રાઇવેટ સ્કૂલના સંચાલકો છે જે પોતાની દુકાન ચલાવવા માટે અત્યાર સુધી ઘણા બધા પ્રકાશન ટ્યુશન ક્લાસીસ પાસેથી કમિશન્સ લેવા આ પ્રકારની જે કરતૂતો કરતા હતા તેના પર આ નિયમથી તો અંકુશ આવશે ને? જો સૌથી એમની વાત બહુ સાચી છે, પુસ્તકો આયા પહેલા તો પ્રાઇવેટ પ્રકાશોની બુકો બજારમાં આવી જતી હતી, તમે સમજો. બીજું કે શાળાઓમાં પ્રાઇવેટ પ્રકાશનો 40-40, 50-50% નું કમિશન, બોમ્બે દિલ્હી ને ગુજરાત જે બી પ્રકાશનો હોય શાળાઓમાં 40-40% કમિશન, કરોડો રૂપિયાનું કમિશન આપીને પ્રશ્નપત્રો ને નેટવર્ક ને બધું તૈયાર કરીને સ્કૂલને આપે અને પછી સ્કૂલને કરવાનું. સાહેબ એની ઉપર આજે બધી જ ગુજરાતી મીડિયમ, હિન્દી, ઇંગ્લિશ, ઉર્દુ જે બી પ્રાદેશિક ભાષાની જે બી છે બધી સ્કૂલોમાં આવરી લેવામાં આવી છે અને હવે ટોટલી પ્રશ્નનું નેટવર્ક પ્રશ્નપત્રો બધું જ સરકાર તૈયાર કરશે. 3-8 ધોરણનું જીસીઆરટી કરશે, 9-12 માધ્યમિક શિક્ષણ બોર્ડ કરશે. એટલે આની અંદર અને બીજું આની અંદર ટાસ્કફોર્સ, હજી તમે સમજો કે તમારા કોઈ બી પ્રશ્નો છે ધારો કે વાલી મંડળના છે તો ટાસ્કફોર્સની રચના કરી છે, આખી એક કમિટી બનાવી છે, એની અંદર હજુ તો સુઝાવો મળ્યા છે. શિક્ષણ મંત્રી આજ સવારે મેં શિક્ષણ મંત્રીશ્રીને ફોન કર્યો કે ભાઈ આ રીતનું છે, તો મને કે નરેશભાઈ કોઈ વાંધો નહીં, તમારા લેટર પેડ ઉપર ટાસ્કફોર્સની રચના થશે અને કદાચ મેં બી મેં કીધું ભાઈ વાલી મંડળના સભ્યોને બી તમે અંદર રાખો, તમે સ્વનિર્ભર શાળાના બે વ્યક્તિનો રાખ્યા છે તો તમે વાલી મંડળના બી સભ્યોને રાખો, કદાચ રાખે તો એમની ઉપર છે, પરંતુ એ ટાસ્કફોર્સમાં અમે લેટર લખીશું અને જે બી સુધારાઓ હજુ બી અમને લાગશે યોગ્ય એ સુધારાઓ અમે 100% આજે કમિટી બનવાની છે, એ રાજ્યપાલની અધ્યક્ષતામાં એ કમિટી, શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં અને બહુ ગંભીર રીતે આજે માનીએ છીએ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મને રૂબરૂ બી કીધું છે કે તમે આવો અને શિક્ષણને હવે 6 મહિનાની અંદર એટલા બધા ફેરફારો આવી રહ્યા છે ગુજરાતમાં અને એ ફેરફારો જો વાલીઓ સપોર્ટ કરશે તો એ વાલીઓનું શિક્ષણ સુધરશે, પ્લસ એમને આપેલા રૂપિયા જે કરોડો રૂપિયા આજે એક બાળક ભણાવવું હોય 1-12 ધોરણમાં તો એ મા બાપને 15-20 લાખ રૂપિયા જોઈએ ગુજરાતમાં અને એમણે પાસ એટલે સ્પેશિયલ ઇંગ્લિશની ટ્રેનિંગની આખી એક્ઝામ એક લેવાની બી એક નક્કી કરેલી છે કે ભાઈ બાળકનું ઇમ્પ્રુવમેન્ટ કેવું છે ઇંગ્લિશમાં, આઇલેટ્સ જે રીતે લેવાય છે અને ફોરેનમાં જવાય છે એવી રીતે બી એમણે. નરેશભાઈ અહીંયા સવાલ એ પણ થઈ રહ્યો છે જે નિમેશભાઈ કોલેજ કીધું કે એક લેબોરેટરી હોય એમ વિદ્યાર્થીઓ થઈ જશે એવું તો નહીં થાય, એ ચર્ચા કરીશું. કોલર લીલી આપણી સાથે કાલાવડથી નથુભાઈ જોડાયા છે. નથુભાઈ શું કેવું છે આપનું? હલો, હા જી શું કેવું છે આપ કહો. બસ આ સરકારના નિર્ણયનો સારો નિર્ણય છે, ઓકે, બહુ સારો નિર્ણય છે સરકારનો, ઓકે, એટલે આપ આવકારી રહ્યા છો સરકારના નિર્ણય? સરકારના નિર્ણયને આવકારવા જેવો છે. આ ભાઈ ત્યાં બોર્ડની પરીક્ષાઓ લેવાય તો ચડાવ પાસ છોકરા તો નીકળે નહીં. અચ્છા ઠીક છે, અમદાવાદથી જયદીપભાઈ કોલેજ છે. જયદીપભાઈ આપનું શું કહેવું છે? મારું કેવું એમ છે કે આપણા જે સરકારે નિયમ લાવ્યો છે આ શિક્ષણ બોર્ડ નો, બરાબર છે, એ પછી નવરાત્રીના વેકેશન જેવું ન થાય. નવરાત્રીના વેકેશન જેવું ન થાય. અચ્છા, અહીંયા એક ચર્ચા જયદીપભાઈ ચાલી રહી છે કે પેપર ઉપર તો કદાચ સરકારે જાહેરાત કરી અને ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરશે, ઠીક છે, એની ઉપર પણ જયદીપભાઈ ચર્ચા કરીશું. આપ જોડાયેલા રહો પ્રોગ્રામમાં, એના એ મુદ્દે ચર્ચા થવાની છે. એક બ્રેક માટે રોકાઈશું અને બ્રેક બાદ આપણે ચર્ચાને આગળ વધારીશું. બેક આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા ચાલી રહી છે. શિક્ષણવિદ આપણી સાથે છે, આપણી સાથે વાલી મંડળના પ્રમુખ છે અને શિક્ષણ જગત સાથે જોડાયેલા આપણી સાથે પારુલબેન પણ જોડાયેલા છે. આચાર્ય રહી ચૂક્યા છે, આચાર્ય છે એટલે આપણી સાથે. જુનાગઢથી ચર્ચાને આગળ વધારી નરેશભાઈ પહેલા કોલરને લઈ લઈએ. પુંજાભાઈ જુનાગઢથી જોડાયા છે. પુંજાભાઈ શું કહેવું છે આપનું? મારું કહેવાનું એમ છે કે શિક્ષકો પાસેથી શિક્ષણ સિવાયની બીજી કામગીરી ઓછી લેવામાં આવે અને જ્યાં સ્ટાફ નથી મુખ્ય વિષયના, દાખલા તરીકે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા, એની જો ભરતી કરવામાં આવે
તો શિક્ષણમાં સુધારો થઈ શકે. પરિપત્ર પણ સારો છે, એમાં કઈ વાંધો નથી. અચ્છા, એમાં વાંધો નથી, ઠીક છે. હળવદ થી વિજયભાઈ જોડાયા છે. વિજયભાઈ, આપનું શું કહેવું છે? હલો સર, નમસ્તે. નમસ્તે નમસ્તે, બોલો બોલો. આ પરિપત્ર આવવાથી ખૂબ ખૂબ આનંદ થયો. તો મારું કહેવાનું સર એ છે કે જે રણ વિસ્તાર પછાત બેકવર્ડ ક્લાસ છે, એમાં હજુ પૂરેપૂરું પાયાની સગવડમાં હજુ આપણે સક્ષમ નથી. અને એનસીઆરટી ના લાવી આપણે તો એમાં કેટલા અંશે આપણે સફળ થશું, નરેશભાઈ સવાલ આપ કઈ કહી રહ્યા હતા એ આપ કઈક આપનો જવાબ પૂર્ણ કરો, એની સાથે સાથે એક મારો સવાલ પણ એડ કરી દઉં. હું મારે એક જ કેવું હતું કે એક વસ્તુ સરસ લાયા છે કે જે પુસ્તકો બનશે એમાં QR કોડ સ્કેન, એટલે બાળક જયારે સ્કેન કરીને કરશે તો એને ઓનલાઈન બધી જ બુક્સો એ બાળકને જોવા મળી જશે, એ બહુ સરસ છે. પ્લસ જે બી પ્રાઇવેટ પબ્લિકેશનની પ્રશ્ન પત્રો બનતા હતા કે જે બી બનતું હતું, તો હવે પ્રાઇવેટ પબ્લિકેશનની એ મને ઇન્ટરપ્રિટેશન ખ્યાલ નથી આવતો કે ભાઈ એ વેપારીઓની વેચવાની કે સ્કૂલેની વેચવાની. એટલે એ થોડું એક અસ્પજન્સ છે કે પ્રાઇવેટ પ્રકાશનો સ્કૂલોમાં લઈ જવી કે નહીં જઈ જવી, વેપારીઓ વેચવી કે નહીં વેચવી, અને એ ઉપર હજુ પ્રશ્નાર્થ છે, એ બહુ ક્લિયર થતું નથી. એટલે પ્રાઇવેટ પ્રકાશન કીડ બી સી કે બી કીધું એમ કે પ્રાઇવેટ પ્રકાશન તો બુક્સ જે છે એની પરથી તો બનવાની જ છે, એને તો કોઈ રોકી શકવા નથી, તમે સમજો. પણ એનો ઉપયોગ કરવો, પણ એનો શાળામાં લઈ જવો કે બાળકે ઉપયોગ કરવો, એ હજુ આ પરિપત્રમાં અસ્પષ્ટ વસ્તુ છે કીડભાઈ, એટલે એ સરકારે ક્લિયર કરવું પડશે. અચ્છા અચ્છા, ઓકે. પારુલબેન, બીજો સવાલ, આ જે નવા નિયમ અથવા તો કહો કે આ જે નવો GR આવ્યો છે, નવી જાહેરાત કરી છે, એનાથી ફી સ્ટ્રક્ચરમાં કોઈ ચેન્જીસ થવાના અથવા તો વિદ્યાર્થીઓને કઈ રીતે ફાયદો થઈ શકે? એસ્પેશિયલી આપણે વાત કરી રહ્યા છીએ જે ખાસ કરી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં ભણી રહ્યા છે અથવા જો પ્રાઇવેટ સ્કૂલોમાં તોતિંગ ફી આપીને ભણી રહ્યા છે, એમાં કોઈ ચેન્જીસ આપ જોઈ રહ્યા છો આ નિર્ણયથી? જે ચોક્કસપણે આવી શકે, ઘણા બધા એવા પાસાઓ છે જેમાં ફાયદો વાલીઓ અને ભણતા બાળકોને બંનેને થયો છે. પહેલું તો એ કે સ્ટેશનરી માટેનું જે આપણે વાત કરી કે 3-8 ધોરણ માટેની વાત કરીએ, ખૂબ જ મોટો ખર્ચ પુસ્તકો પાછળ થાય છે, જેમાં લગભગ એવું કહેવાય કે 1500 રૂપિયાથી લઈને 4000 રૂપિયા સુધીના પુસ્તકો વાલીઓને કહેવામાં આવે છે. કારણ કે એક જ વિષય હોય છતાં પણ 3-3 રેફરન્સ બુકો એની લેવામાં આવતી હોય, લેવડાવે છે વિદ્યાર્થી. હવે એ જ્યારે થાય ત્યારે વાલીઓને જે ખર્ચ પડે છે એમાં ચોક્કસપણે કાપ આવશે. હવે આનો ફાયદો બીજો વાલીઓને ક્યાં થાય? જે લોકો જે વાલીઓની બદલી થાય છે, એટલે એક જ સિસ્ટમ આવવાથી અને એક જ પુસ્તકો સરકાર તરફથી આવવાથી એક સ્કૂલમાંથી બાળક જ્યારે બીજી સ્કૂલમાં જાય તો વાલીઓ જેમની એક શહેરમાંથી બીજા શહેરમાં બદલી થાય છે ત્યારે એમને પણ ક્યાંય પણ એડમિશન કોઈ પણ સ્કૂલમાં લેવામાં એમને તકલીફ નહીં પડે, કારણ કે એ જ પુસ્તકો ત્યાં વપરાતા હશે અને એ જ અભ્યાસક્રમમાં અધવચ્ચેથી પણ એડમિશન બીજી સ્કૂલમાં લેવું હોય તો એમને કોઈ જ તકલીફ એમને પણ નહીં પડે. સૌથી મોટો ફાયદો બાળકોને થવાનો છે, કારણ કે જ્યારે એક જ વિષયના 3-3 પુસ્તકોનો સમાવેશ કરવામાં આવે, રેફરન્સ બુકોનો સમાવેશ કરવામાં આવે, ત્યારે ત્રણેયમાંથી થોડું લઈને પૂરું કરવામાં આવે છે. એટલે બાળક માટે વિષયો કદાચ 4 ભણવાના આવે કે 6 આવે, પણ જો એને 3થી આપણે ગુણાકાર કરીએ તો 18-24 બુકો એને ભણવામાં આવે. પછી તો 5 કિલોનું જ બેગ હોય ને? જી જી જી. 6 વિષય માટે 2.5-3 કિલોનું બેગ. અમે એ સ્ટોરી પણ VTV ખૂબ પહેલા ચલાવેલી છે કે વિદ્યાર્થીઓના બેગનું વજન કેટલું હોય છે, તો 1.5 કિલો 2 કિલો. એટલે કિરીટભાઈ સવાલ એ છે, આપ કહી રહ્યા છો રેફરન્સ બુક ઇમ્પોર્ટન્ટ છે, માન્યું, એક શિક્ષક માટે ઇમ્પોર્ટન્ટ હોઈ શકે, વિદ્યાર્થીઓ માટે જેટલું ઇમ્પોર્ટન્ટ છે? યસ, વિદ્યાર્થી માટે પણ એટલું જ મહત્વનું છે, પણ વિદ્યાર્થીઓની ક્ષમતાને ધ્યાનમાં રાખીને કહેવાના હોય. મારી વાત એ પણ છે કે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે એવા ઘણા બધા પરિપત્રો કર્યા છે કે જે સમાજના વિદ્યાર્થીઓના વાલીઓના હિતમાં છે, પણ એનું અર્થઘટન વાલીઓ પણ યોગ્ય રીતે નથી કરી શકતા, આચાર્યો પણ નથી કરતા. કોઈ પણ શાળાએ પાઠ્યપુસ્તક ને કમ્પલસરી અનુસરવાનું છે, પહેલી વાત આ છે. સંદર્ભ પુસ્તકો કોઈ પણ સંજોગોમાં કોઈ પણ શાળા ફરજિયાત ન રાખી શકે કે સંદર્ભ પુસ્તકો લાવવા જ પડશે, જો કોઈ ફોર્સ કરતા હોય શાળા સામે એક્શન લઈ શકાય છે, ફરિયાદ કરી શકાય છે. પણ સંદર્ભ પુસ્તકો અને ગાઈડ એમાં ઘણો તફાવત છે. ગાઈડ એક આખી જુદી વસ્તુ છે, તૈયાર પ્રશ્નોના તૈયાર જવાબો. આજકાલ એવું પણ બને છે કે શિક્ષકો જયારે બોર્ડના જવાબ આન્સર બુકો જોવા જાય છે ત્યારે પણ એ આન્સર કી બનાવનારા એક બેઠી ગાઈડના પ્રશ્નોનો જવાબ જે હોય અક્ષરશ તો જ એને 5 માંથી 5 માર્ક આપવાના, પણ એ જ બાળકે એ જ પ્રશ્નનો જવાબ પોતાની રીતે આપ્યો તો નથી આપતા, કારણ કે શિક્ષક
પેલી ગાઈડ ને અનુસરી રહ્યા છે. આપણે ત્યાં વિચારમાં પરિવર્તન લાવવાની જરૂર છે. એટલે શિક્ષકો સારા છે, અપવાદ રૂપે વાત આપણી વાત છે, બાકી શિક્ષકો કામ સરસ કરે છે. ઘણા બધા મેધાવી શિક્ષકો છે જે નવા નવા સંશોધનો લાવી નવા નવા પ્રયોગો કરી શિક્ષણ જગત ને ગુણવત્તા સભર બનાવવાનો એમનો પ્રયત્ન છે જ, એમાં બે મત નથી. જો એક વસ્તુ છે કે નહીં નહીં, પાઠ્ય પુસ્તક મંડળ ની ધારો કે એક બુક 54 રૂપિયાની હતી અને તમે 11-12 ના ધોરણ ની જુઓ તો 150 રૂપિયાની હતી. આજે એની સામે પ્રાઇવેટ પ્રકાશન 600-600 રૂપિયાની બુકો, પેજીસ એટલા. અરે કદાચ સરકાર બનાવે, સરકારનું પોતાનું છે, સરકારનું પેપર સસ્તો થાય અને પ્રાઇવેટ પ્રકાશનનો કદાચ 20-30% નો ભાવ વધારો થાય, પણ 400-400% તો ના થાય. આજે તમે જુઓ 400-500% લોકોએ ભાવ વધારો ખાઈને બાળકો જોડે જે પાઠ્યપુસ્તકની બુકસો હોય એના કરતાં પ્રકાશનોની બુકસો મોંઘી થઈ ગઈ. ઓકે, ઠીક, છેલ્લા 5 વર્ષમાં. એક કોલર લઈ લે, પારુલભાઈ હળવદથી કોલર જોડાય છે. જગમલભાઈ, જગમલભાઈ આપનું શું કહેવું છે? હવે નવી શિક્ષણ પદ્ધતિને આજે પરીક્ષા અને બધું સરકારે અપનાવે છે એ તો બધું સારું જ છે, પણ હાલની પરિસ્થિતિ અમારે જો ગામડાની વાત કરીને તો અહીંયા શિક્ષકો જ નથી. જ્યાંથી જે પ્રાથમિક શાળામાં માનો કે 11-12 શિક્ષકોની જરૂર હોય, 400-450 વિદ્યાર્થી હોય, ત્યાં માત્ર 3-4 શિક્ષક છે. ગામડાની સ્થિતિ તો સાહેબ આ છે. આમાં હવે નવી પરીક્ષા પદ્ધતિ અપનાવે કે શું કરે, નવી રાખે કે જૂની રાખે, શિક્ષક જ નથી પરીક્ષા લેવા માટે તો શું કરવાનું. ઠીક છે, ભાવનગર થી વધુ એક કોલર જોડાય છે. જી, આપનું નામ જણાવશો. વિજયભાઈ રાઠોડ સાહેબ. વિજયભાઈ શું કેવું છે આપનું? સાહેબ હું આમ ગ્રામ્યમાં ટીચર તરીકે જ કામ કરું છું પ્રાઇમરીમાં. અચ્છા. અને મારું કહેવાનું એમ છે કે ખાનગી શાળાઓની સાથે જે સરકારી શાળાના જે નિયમ લાગુ પડે છે ખાનગીને લાગુ નથી પડતા. ઘણી બધી બાબતો એવી હોય છે કે જે સરકારીને સ્પેશિયલ લાગુ પડે, ખાનગી શાળાઓ મન ભાવે એ રીતે કરે, તો એવી કઈ નીતિ બની શકે બંને શાળાઓ માટે? એટલે વિજયભાઈ આ જે નીતિ છે લાગી રહ્યું છે કે સમગ્ર ગુજરાતમાં આ પદ્ધતિથી કામ કરવાનું છે ગુજરાત બોર્ડ, એટલે ગુજરાત બોર્ડ ની અંદર આવતી અથવા તો તેમની જેટલી પણ શાળા છે, પ્રાઇવેટ છે, સરકારી છે, તમામને આ નિયમ લાગુ પડવાનો છે. એટલે આશા રાખીએ, તમે પણ જેમ આશા અપેક્ષા રાખી રહ્યા છો અમે પણ આશા અપેક્ષા રાખી રહ્યા છીએ કે આનાથી કંઈક સરકારી જે સ્કૂલોની અંદર જે સિસ્ટમ છે પ્રાઇવેટ સ્કૂલોમાં પણ એટલું અંકુશ આવે. જી પારુલબેન, આપ કંઈક કહી રહ્યા હતા. જી, રેફરન્સ બુકનો ઉપયોગ કરવો ખરેખર જરૂરી છે એ હું સમર્થન આપીશ, પણ એ રેફરન્સ બુકો દરેક શાળામાં એક જ પ્રકાશનની હોવી જોઈએ. જે અત્યારે શું થઈ રહ્યું છે કે અલગ અલગ પ્રકાશનો અલગ અલગ શાળાઓમાં વપરાઈ રહ્યા છે. સરકાર પાસે શું લિસ્ટ છે કે કઈ સ્કૂલમાં કયા પ્રકાશનો વપરાય છે? કોણ નક્કી કરે છે કે આ પ્રકાશન સારા ક્યાં ખરાબ? નહીં, એટલે પારુલબેન સવાલ એ છે કે જે રીતે ડોક્ટર સાહેબ કહી રહ્યા છે કે રેફરન્સ બુક જરૂરી છે અને વિદ્યાર્થીના માપદંડ જોઈએ અથવા તો તેમનું લેવલ જોઈએ, રેફરન્સ બુક એમને સજેસ્ટ કરવી જોઈએ. પરંતુ રેફરન્સ બુક થી જ જો આપણે ભણી શકતા હોઈએ તો આપણે એવું પણ તો ટીચર રાખવાની જરૂર ક્યાં છે? અને નંબર બે, આપણે સરકારને એ સજેસ્ટ ન કરી શકીએ કે તમે પુસ્તકો એવી બનાવો કે રેફરન્સ બુકની જ જરૂર ન પડે? ખૂબ જ સાચી વાત છે જે શરૂઆતમાં જ મેં આપને વાત કરી કે સરકારે જ એક જ બુક બનાવી જોઈએ જેમાં જે રેફરન્સ બુકોની જરૂર કેમ પડે છે અને શા માટે પડે છે. કરો ને તમે રેફરન્સ બુકની કોપી કરો, તમે એમાંથી પોઈન્ટ્સ લો, જરૂરી જે પોઈન્ટ્સ હોય. એટલે એવું કહી શકાય કે ઘણા બધા એક જ વિષયના ઘણા બધા જે પ્રકાશનો હોય એ લઈને બેસો, એમાંથી તમે એક એવી બુક બનાવો જેમાં બધું જ આવરી લેવામાં આવતું હોય અને રેફરન્સ બુકની જરૂર ન પડે. એટલે ક્વોલિટી ગુણવત્તાયુક્ત બુક બરાબર છે, ગુણવત્તા ભરેલું જો એની અંદર સામગ્રી પીરસવામાં આવે તો ચોક્કસપણે એક જ વિષયની એક જ બુકની જરૂર પડે, રેફરન્સ બુકની જરૂર પડે. એ જે કહે છે ને એ વાત સાચી છે, સરકાર પાસે ડેટા છે કે કયા પ્રકાશનની કઈ પુસ્તકો કયા સ્કૂલમાં ચાલે છે ને કેટલી ચાલે, કેટલા રૂપિયાની ચાલે છે. અને બેન કહે વાત સાચી છે કે પરસેન્ટેજ એટલા વધારે આપો એટલે દિલ્હીની બુકો વધારે ચાલે, પછી મુંબઈની બુકો ચાલે ને ગુજરાતની ચાલે. જે પ્રકાશન સ્કૂલને વધારે કમિશન આપે એની પ્રાઇવેટ પ્રકાશન એનું વધારે સ્કૂલમાં ચાલે. બધી શાળાઓમાં એવું નથી હોતું એમાં હું જરાક આપને કહીશ, પણ ક્યાંક ને ક્યાંક એવો અન્યાય થતો હોય છે ક્યાંક ને ક્યાંક કે 4 વિષયોના જો રેફરન્સ બુક લેવામાં આવે તો 2 વિષયોમાં 2 પ્રકાશનો એવા મૂકવામાં આવે જે બહુ બીજી બધી સ્કૂલોમાં ના ચાલતા હોય અને 2 વિષયોમાં એવા પ્રકાશનો લેવામાં આવે કે જેનું ગુણવત્તા ભર્યું હોય, એક મિક્સ પણ ચાલી રહ્યું છે. એ સેટિંગ વ્યવસ્થિત સેટિંગ કરેલું છે. એટલે મારો સવાલ ડોક્ટર સાહેબ એ છે કે રેફરન્સ બુકની આપણે વાત કરી રહ્યા છીએ, ડાયજેસ્ટની ચલો વાત કરીએ, રેફરન્સ બુકની વાત કરીએ, જે પણ થર્ડ પાર્ટી બુક છે સરકારની પુસ્તક સિવાય, તો આપણે એવું ન સૂચવી શકીએ અથવા તો સરકાર એવું ન કરી શકે કે એક એવી પુસ્તક બનાવે કે જેનાથી બહારનું શિક્ષકને જ ભણાવવાનું મન ના થાય, અથવા તો શિક્ષકને જ જરૂર ના પડે. આપે તો ત્યાં સુધી વાત કહી કે જ્યારે આન્સર કી બનાવવા બેસે છે ત્યારે પણ ડાયજેસ્ટ અને રેફરન્સ બુકના જો સહારો લેવો પડે તો પછી આ નીતિનો પણ કોઈ મહત્વનું નથી અને શિક્ષણ સ્તર સુધરવાની વાત તો બહુ દૂરની રહી જાય છે.
અત્યારનો આપણો આજનો મુદ્દો તો છે સેન્ટ્રલ એક્ઝામ, કેન્દ્રીયકૃત પરીક્ષા. એમાં ભલે પાઠ્યપુસ્તક આપણે આજે સાંકળી લીધા છે, પાઠ્યપુસ્તકો સારા બનાવવા માટેનો શિક્ષણ વિભાગનો ખૂબ સારો પ્રયત્ન છે, એમાં બે મત. એમાં પણ જીસીઆરટીએ પ્રાથમિક શિક્ષણ માટેના જે પાઠ્યપુસ્તકો પ્રવૃત્તિ આધારિત જે બનાવ્યા છે જે અભિનંદનીય છે, એમાં અત્યારે કોડ સિસ્ટમથી એક એપ આપ્યું છે કે જેનાથી બાળકો જેવું એપનો ઉપયોગ કરે તો એ પાઠ્યપુસ્તકના માધ્યમથી જાણે લેબમાં બેઠો હોય અને પ્રયોગો કરતો એવું જોવા મળશે, જે અભિનંદનીય પગલું છે. આ પાઠ્યપુસ્તકો સરકારે બનાવવા પ્રયત્ન કર્યો જ છે, એમાં બે મત નથી. વાત રહી આપની સંદર્ભ પુસ્તકોની, તો મારો ફરી જવાબ છે, આપ જે એકો છે સંદર્ભ પુસ્તક ડાયજેસ્ટ તરીકે લો છો. હું તમને એમ કહું કે અભ્યાસક્રમની અંદર પરાવર્તન એક વિજ્ઞાનનો એક ભાગ છે, વિજ્ઞાનના પાઠ્યપુસ્તકનો એક અભ્યાસક્રમનો એક ભાગ છે. તો પરાવર્તન, પરાવર્તનના પ્રકાર, પરાવર્તન માટેના ઉદાહરણો, એના સંશોધનો ક્યારે કર્યા, કર્યા કોને કોને કર્યા, તો આવી ઘણી બધા જુદા જુદા પ્રકાશનોમાં એના માટે વિશ્લેષણ આવે, એને સંદર્ભ પુસ્તક કહી શકાય. અને એનો એ મુદ્દાનો અભ્યાસ શિક્ષકો પણ કરી શકે. અને આજે પણ ઘણી બધી શાળામાં એવા કેટલાક મેધાવી, સુપર મેધાવી વિદ્યાર્થીઓ છે જેને આ સંદર્ભ પુસ્તકો વાંચવા ગમે છે, અને એમાંથી એ શિક્ષકોને કે આચાર્યોને પ્રશ્નો પણ કરે છે, મમ્મી પપ્પાને પણ પૂછે છે, એને સંદર્ભ પુસ્તક કહી શકાય, એનો ઉપયોગ થવો જોઈએ એવું હું માનું છું. અચ્છા નરેશભાઈ, આમ તો માસ્ટર્સ ડિગ્રીમાં અને એમાં ઘણી બધી વાર રેફરન્સ બુકનું વધારે ઇમ્પોર્ટન્ટ જોવાતું હોય છે કે તમે તમારી ફ્રી લેંગ્વેજમાં લખી શકો, એ જવાબની ગુણવત્તા હોવી જોઈએ, સાચો જવાબ હોવો જોઈએ. અચ્છા એની ઉપર આયુષ એક કોલર લઈ લે, રસિકભાઈ મોરબીથી જોડા છે. રસિકભાઈ શું કહેશો? હલો. જી રસિકભાઈ શું કહેશો આપ? સાહેબ આપણે જે સરકાર કાનૂન લાવ્યા છે બહુ સારો છે, ઓકે, વંદનીય છે. પણ બીજું એક મારે એવું કહેવાનું છે, ભલે મહાનુભાવ બેઠા છે આપણે બધા વડીલો, કહેવાનું છે કે જ્યાં સ્કૂલમાં બધે ફૂલ ડે રાખે છે, આખો દિવસ છોકરાને રાખે છે, એની બમણી ફ્રી લે છે, એ પ્રમાણે કઈ કાર્ય ન કરતા, એના માટે કઈ સરકાર કાર્યવાહી પગલા લઈ શકે કઈ? બિલકુલ, એટલે આમ તો ઘણા બધા ડે સ્કૂલમાં આવતા હોય છે રસિકભાઈ, અને આ બધા ડે ના ઘણા બધા તોતિંગ રૂપિયા વસૂલાતા હોય છે, અને આમ તો સરકારને આભાર પણ કરવો પડે કે એફઆરસી જેવી કંઈક વસ્તુ આવી. બાકી હજી આવનારા 5 વર્ષ કેટલું ફી કોની પાસેથી લેવાતી હોત એનું ગુણવત્તા એનું ગુણાકાર કરીએ તો પણ ખૂબ મોટો આંકડો પહોંચી જાય. પરંતુ આપની વાત સાચી છે, એના ઉપર પણ કંઈક શાળાઓએ ખુદ ધ્યાન આપવું જોઈએ કે આવા બધા ડેના નામે રૂપિયા જે ઉઘરાવી રહ્યા છે તેના પર સરકારે કંઈક કરવું જોઈએ. ઠીક છે, અલ્પેશભાઈ વડોદરાથી જોડે છે. અલ્પેશભાઈ શું કહેશો? સુધારા બધા લાવ્યા છે અને બધા નિયમો કર્યા છે, એ ખાલી ગુજરાતી મીડિયમ માટે રહેશે કે ઇંગ્લિશ મીડિયમ માં પણ આ લાગુ પડશે? ઇંગ્લિશ, ગુજરાતી, ઉર્દુ જેટલા પણ ગુજરાત બોર્ડ માં આવે છે એ તમામને આ નિયમ લાગુ પડવાનો છે. અલ્પેશભાઈ, પ્રાદેશિક ભાષાના જેટલા બી છે, સરકારના નિર્ણય પર અથવા તો આપના તરફથી કોઈ સૂચન કે તકલીફ છે એ પણ આપ જણાવી શકો છો. રોકાઈ એક બ્રેક માટે, બ્રેક બાદ આ ચર્ચાને આગળ વધારીએ. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, મારી સાથે ચર્ચા ચાલી રહી છે અને ચર્ચામાં ઘણા બધા મુદ્દાઓ ધીરે ધીરે સામે આવી રહ્યા છે. એક સુર એવો પણ છે કે આનું સંચાલન કરવું અથવા તો આને ઇમ્પ્લિમેન્ટ કરવું ખૂબ જ અઘરું છે, અને એ વાત મહદઅંશે એટલા માટે પણ સાચી છે કારણ કે ખૂબ જ વિદ્યાર્થીઓની સંખ્યા છે ખૂબ મોટી થઈ જવાની છે, એટલે શાળા પર બર્ડન વધવાનું એ વાત પણ કદાચ માની શકાય. ઇલિયાસભાઈ આપણી સાથે કોલર જોડાયા છે ભાવનગરથી. ઇલિયાસભાઈ શું કહેવું છે આપનું? નમસ્તે સાહેબ, આ સરસ ખરેખર બહુ સારો નિર્ણય છે જે ધોરણ 3 થી જે 12 સુધીના વિદ્યાર્થીઓ માટે કર્યો ને, સરકાર ખરેખર સારા નિર્ણય લે છે. પણ એમાં સાહેબ એક પ્રશ્ન એવો છે કે જે આ બહાર આપણે વિદ્યાર્થીઓ છે, અમે જેમાં ડુંગળીનો બી કરવા બહાર જઈએ તો અમારે અમારા ભાઈઓ નાના નાના ભણતા હોય, એના માટે ખરેખર સરકાર જે ડાયરેક્ટ પરીક્ષા લે છે એ બહુ સારું કહેવાય. હા, એ આપને એનો ફાયદો મળશે. આમ તો સામાન્ય રીતે ઇલિયાસભાઈ એવું હોય છે કે તમે કોઈ પણ શાળામાં એડમિશન લો, પાઠ્યપુસ્તક એ જ હોય છે અને સિલેબસ ને કોર્સ પણ એ હોય છે, પરંતુ અત્યાર સુધી થોડા નિયમ અલગ હતા, શાળાના પોતાના નિયમો હતા, એમાં પણ થોડો અંકુશ આવશે. આમ તો નિયમ એવો નથી પણ શાળા ચલાવતી હતી અને એમાં થોડો અંકુશ સરકાર લાવવાનો પ્રયાસ કરે તો એ સારી બાબત છે. યોગેશભાઈ આપણી સાથે જોડાયા છે. યોગેશભાઈ ક્યાંથી બોલો છો આપ? હા, બાટલાથી બોલો છો. જી બોલો બોલો, શું શું કહેવું છે આપનું? આપણે ભણતર સાથો તેનો અને સરકારી સર્ટિફિકેટ હોવું જોઈએ. આપનો મુદ્દો સાચો છે, પણ આજકાલ એવું છે યોગેશભાઈ કે પ્રાઇવેટ જે સ્કૂલો છે એમને એમને ખૂબ હારમાળાઓ ફાટી નીકળી છે. આપ શહેરમાં કદાચ આવો તો આપને ખ્યાલ આવશે
કે 500,000 સ્કૂલો છે, અને આજકાલ જે આમાં યોગેશભાઈ વાત માત્ર સંતાન કે સરકારનો નથી, આમાં વાલીઓનો પણ વાંક છે, જે પોતાના બાળકોને સેલ્ફ ફાઇનાન્સ પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવવા માંગે છે તો જ બાળક શ્રેષ્ઠ થશે એવું માનવું હોય છે વાલીઓનું પણ, એટલે વાલીઓ થોડીક માનસિકતા પણ થોડી પોતાની ચેન્જ કરવાની જરૂર છે. મુદ્દો અલગ છે પરંતુ આપનો સંલગ્ન મુદ્દો છે એટલા માટે હું આપને કહું છું. ઠીક છે નરેશભાઈ, મારો સવાલ એ છે કે અત્યાર સુધી જે પ્રાઇવેટ સ્કૂલમાં આપણે જોતા હતા એમાં કયા પ્રકારના ચેન્જીસ આવે છે? જો આપ કહી રહ્યા છો કે સરકારનો આ નિર્ણય સાચો છે અથવા તો સારો છે, ઇમ્પ્લિમેન્ટ કરવું અઘરું છે એકંદરે માની લે અને એ કરશે ત્યારે ખ્યાલ આવશે, પણ એનાથી પ્રાઇવેટ સ્કૂલોમાં કેવા પ્રકારના ચેન્જીસ આવશે, સ્ટુડન્ટ્સને કેવા પ્રકારના ચેન્જીસ ભોગવવાનો વખત આવશે? જો પહેલી તો એક વસ્તુ કે શિક્ષણની અંદર એનસીઆરટીની જે બુક્સો આવી ગઈ એટલે સીબીએસઈમાં જે કોર્સ ભણાવતા હતા એ મેં તમને પહેલા કીધું એમ બધાને હાઈ લેવલ ઇંગ્લિશ એમ કે ભાઈ સીબીએસઈમાં બહુ સારું ને અમારું અપગ્રેડ નીચું, પણ હવે એ જે એનસીઆરટી જે બુક્સ તૈયાર કરે એ સીબીએસઈમાં વપરાય છે અને એ જ વસ્તુ આપણામાં વપરાવાની. ખાલી એક ગુજરાતી વિષય જે આપણું માતૃભાષાનું છે એનું એ રહેવાનું છે. એટલે બેઝિકલી શું થવાનું કે હવે સીબીએસઈની સક્ષમમાં બાળકોની ક્વોલિટી વધશે, ભણવાની એજ્યુકેશનની ક્વોલિટી વધશે. એ બાળકને એવું નહીં લાગે કે ભાઈ આ સીબીએસઈનો બાળક જે ભણતો હતો અત્યાર સુધી ગિલ્ટી ફીલ થતી હતી કે સીબીએસઈનું મારું બાળક ભણે છે, વાલીઓ કે સીબીએસઈમાં ભણે છે, બોર્ડમાં ભણે છે. અચ્છા હવે ના ના ના, હવે બધું સિમિલર થઈ જવાનું છે અને તમામે તમામ. પરંતુ સૌથી અજુબી વાત એ થાય છે કે જે પુસ્તકો સરકાર એની પર કંટ્રોલ કરશે, જે પુસ્તકો બન્યા પહેલા પ્રાઇવેટ પ્રકાશોની પુસ્તકો બજારમાં આવતી હતી અને એ મજબૂર કરવામાં આવતા હતા કે બાળકને અને શિક્ષકોને કમિશન આપણે શિક્ષક એને વાપરીને એની પર પ્રશ્નપત્રો બનાવતા હતા, તો એ બધું બંધ થઈ જશે. અને એ પ્રશ્નપત્રો મારે ખાસ એ જ કોઈ સરકાર બનાવવાની છે, તમે સમજો જીસીઆરટી બનાવવાની, કોઈ બી પ્રશ્નપત્રો છે એ બધા સરકાર બનાવશે. એટલે હવે શાળાનો એનો કંટ્રોલ ગયો એટલે હવે સરકાર જો કદાચ એમાં સેટિંગ કરી લે અને તેના અધિકારીઓ સેટિંગ કરી લે તો ખબર નથી, બાકી શાળાઓ સેટિંગ કરતી હતી અને પ્રકાશનો જોડે મસ્ત મોટા રૂપિયા લેતી હતી. ઓકે ઓકે, સમયનો અભાવ છે. પારુલબેન, નરેશભાઈ અને ડોક્ટર કિરીટભાઈ, આપ તમામ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, નિષ્કર્ષ પર આમ તો પહોંચવાનો આપણે હંમેશા આ શોમાં પ્રયાસ કરીએ છીએ અને એક નિષ્કર્ષ ઉપર તો આપણે પહોંચી રહ્યા છીએ કે સરકારે આ નિર્ણય લીધો છે પરંતુ સરકાર હવે એનું ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે કરે છે, એની વ્યવસ્થા કઈ રીતે ઉભી કરે છે, શાળા ઉપર કેટલું બર્ડન પડે છે અને વિદ્યાર્થીઓને એનો શું ફાયદો થાય છે તે હવે આગામી સમયમાં જોવાનું રહેશે. પરંતુ જેટલા પણ કોલર્સ આ શોમાં જેણે ફોન કર્યા છે તમામે આ નિર્ણયને બિરદાવ્યા છે. પારુલબેન જે આપણી સાથે હતા તેમનું પણ કહેવું છે ફી સ્ટ્રક્ચરમાં પણ ઘણો બધો ફાયદો થશે. જે પરાણે અત્યારે બુક્સ આપી દેવામાં આવતી હતી કે તમારે આ બુક્સ લેવી જ પડશે અને જે અને મને લાગી રહ્યું છે કે જે વિદ્યાર્થીઓનું બેગનું વજન છે એ કદાચ 500 ગ્રામ કે 1 કિલો તો કદાચ ઘટી જશે એવું મને લાગે છે. હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં સરકાર આને ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે કરે છે. એક બ્રેક માટે રોકાઈ, બ્રેક બાદ અન્ય સમાચારો પર નજર કરીશું.